मस्काना शिक्षक ने महामहिम राष्ट्रपति द्वारा सम्मानित कराया। मस्का गाम में शिक्षक तरीके दीपक जेठालाल मोता प्राथमिक शाला में फरज बजावी रहा है। श्रेष्ठ शिक्षक तरीके गुजरात में फक्त बे जना ने सम्मानित करवामा आव्या, जेमा राजकोट समाजना अने मस्का खाते उदराई प्राथमिक शाला में शिक्षक तरीके फरज बजावता दीपक भाई जेठालाल मोता नु श्रेष्ठ शिक्षक तरीके सम्मान कराता समग्र कच्छ में गर्वनी लागणी फैलाई छे। एवोर्ड लई ज्यारे दीपक भाई मस्का गाम में आव्या त्यारे तेओने मस्का गामना सर्वे समाजना बहुड़ी संख्या में उपस्थित महानुभावो सरप्राइज आवकार आपता दीपक भाई गदगदित थई सौनो आभार मान्यो हतो। तो मस्का गामना माजी सरपंच कीर्तिभाई गोर द्वारा तेओने विशेष आवकार आपी मस्का गाम ने गौरव अपाव्यु ते बदल आभार मान्यो हतो। जी नमस्कार, मारू नाम दीपक जेठालाल मोता छे। श्री उंदराईबाग प्राथमिक शाला में प्राथमिक शिक्षक तरीके फरज बजाऊँ छूँ। आज नेशनल एवॉर्ड जो मने मळ्यो छे ए बदल हूँ अने मारो परिवार, मारो गाम, मारो जिलो अने मारो राज्य गुजरात, समग्र गुजरात राज्य में कच्छ जिला में बाग गाम में मस्का गाम में मांडवी तालुका में खूबज हर्ष की लागणी अने गर्व की लागणी फैलाई छे। घणा बधा मित्रोए, घणा बधा संस्थाओए अने घणी बधी माताओए मने आशीर्वाद आप्या छे, टेलिफोनिक थी पण संपर्क कर्यो छे। आजे नेशनल एवॉर्ड लईने ज्यारे हूँ गाम में आव्यो त्यारे मने एवी कल्पना पण नथी के मस्का गाम में आवडो उमड़काभेर सन्मान मारो थशे। मारा माटे जे व्यवस्था करवामां आवी, जेम एक वरराजा ने परणावा जता होईए एवी रीते बगी, शरणाई, ढोल ए बधा जोई अने हूँ तो गदगदित थई गयो के मारा मित्रोए आवडुं सरस आयोजन मारा माटे कर्युं छे। एमना प्रत्ये मारी जे लागणी हती ए चार गणी वधी गई। अने खास तो अभिनंदन आपीश कीर्तिभाई अपना मस्का गामना होनहार युवान अमारा लाडीला कीर्तिभाई ने, जे मस्कानी धुरा सांभाळीने बैठा छे, हिरेनभाई मोता, गौरांगभाई सोमैया, विमलभाई मोता अने सौ जे आ कार्यक्रम में जोड़ेला था, बिपिनभाई मोता, तो ए बधाने हूँ खूब आभार मानु छूँ के मने खूबज सुंदर आ एक सुंदर स्वागत कर्यो। अमारा गामना शाळाना आचार्य अने अमारा एडीआई भरत साहेब पण मने खूब मार्गदर्शित करता रहे छे। तो ए सौ मित्रों, परिवारजनों अने सौनी शुभेच्छाओ, सौना आशीर्वादथी आपणे आ नेशनल कक्षानो एवॉर्ड मळ्यो छे। धन्यवाद। दिल्हीनो सफर तो एक यादगार, जीवनों यादगार अने अविस्मरणीय सफर रह्यो, ए तो शब्दोमां वर्णवी न शकाय। जेम आजे मस्का गाममां जे उमड़काभेर सन्मान थयुं, स्वागत थयुं, सामयू थयुं ए शब्दोमां न वर्णी शकाय, એમના માટે ભાવ અને લાગણી છોએ તો એ દિલ્હીનો સન્માન અને મસ્કાના સન્માનમાં હું મારી પાસે તો એમના માટે શબ્દો જ નહીં હોય એવો અવિસ્મરણીય મારા માટે આજનો દિવસ બની રહ્યો। ગુરુજીઓએ મારી પાછળ ખૂબ મહેનત કરી, એમના આશીર્વાદ થકી, માતા પિતાના આશીર્વાદ થકી, કુટુંબીજનોના આશીર્વાદ થકી, ભાઈબંધોની શુભેચ્છા અને સપોર્ટ થકી જ આ બધું શક્ય બન્યું છે। અને જેમના ભાઈબંધો જેને કહેવાય કે કૃષ્ણ જો સારથી હોય તો અર્જુનને પછી શું બીક હોય, એવા મારા બધા ભાઈબંધો થકી જ મને આ એવોર્ડ મળ્યો છે। મારા માતા પિતાને અને ભાઈબંધોને, કુટુંબીજનોને, ગ્રામજનોને, મારા કચ્છ જિલ્લાવાસીઓને આ હું મારો એવોર્ડ અર્પણ કરું છું। મોટા દ્રષ્ટિ જયેશભાઈ છે, દીપક કાકા એ મારા કાકા થાય અને એમની કોઈ દીકરી નથી એટલે મને દીકરી જેમ જ રાખે છે અને આનંદ તો હું વ્યક્ત નથી કરી શકતી શબ્દોમાં કે શું કહું એમ, કેમ કે પૂરા પરિવાર માટે ગૌરવની વાત છે અને મને એમ થાય છે કે આ એવોર્ડ જાણે અમને બધાને મળ્યો છે, આખા ગામને મળ્યો છે અને ગામ લોકોએ જે સ્વાગત કર્યું એ તો અમે કોઈએ વિચાર્યું જ નહોતું કે આવું સ્વાગત કરશે એમ। ખરેખર બહુ આનંદની વાત છે કે અમારા કુટુંબમાંથી મારા કાકાને મળ્યો અને એમને સપોર્ટ કરવા મારા દાદા, દાદી, કાકી, મમ્મી, પપ્પા બધાએ એમને સપોર્ટ કર્યો છે ત્યારે એ લોકો ત્યારે એ અહીંયા સુધી પહોંચી શક્યા છે, પવિત્ર ભૂમિ, અને એમાં પણ દીપક સાહેબને જ્યારે રાષ્ટ્રપતિ એવોર્ડ મળવાની જાહેરાત થઈ ત્યારે ત્યારથી જ મસ્કા ગામના દરેક લોકોને ખૂબ જ રાજીપા સાથે, હર્ષ સાથે ગૌરવ થયું કે ભાઈ એક આપણું નાનકડું એવું ગામ, અને એમે પણ દિલ્હી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિના વરદ હસ્તે જ્યારે એવોર્ડ મળશે ત્યારેની જે ખુશીની અનુભૂતિ હતી એ મસ્કાવાસીઓને મળવા લાગી એવું કહું તો પણ વધારે પડતું નહીં થાય, કારણ કે દીપક સાહેબ અમારી સાથે રહી, અમારી વચ્ચે રહી, ભણ્યા,
અને જે એ વિદ્યાર્થીઓ માટે મહેનત કરતા, શિક્ષણ માટે જે મહેનત કરતા અને નિસ્વાર્થ ભાવે માત્ર ગીતાસાર મુજબ કર્મ કર્યા રાખતા, એમને એવોર્ડની કે એવી કોઈ જાતની માહિતી પણ નહોતી કે ભાઈ આવું પણ એવોર્ડ હોય છે, આવું પણ એવોર્ડ મળી શકે. માત્ર કર્મ કરતા ગયા અને એનું ફળ એમને ભગવાને રાષ્ટ્રીય એવોર્ડ આપી અને પુરસ્કૃત કર્યું છે. કારણ કે એમને કોરોના કાળ દરમિયાન જે કામગીરી કરી એમાં આ પણ એક ઐતિહાસિક ઘટના હશે કે સતત 3 વર્ષ, પ્રથમ વર્ષે જિલ્લા કક્ષાનો એવોર્ડ, બીજા વર્ષે રાજ્ય કક્ષાનો એવોર્ડ અને સતત 3જા વર્ષે હેટ્રિક, આપણો શ્રેષ્ઠ એવોર્ડ, રાષ્ટ્રીય એવોર્ડ પણ આદરણીય દીપક સાહેબને જ્યારે મળ્યું છે ત્યારે દીપકભાઈનું સમગ્ર પરિવાર, એમનો કુટુંબીજનો સાથે સમગ્ર મસ્કા ગામ, બાગ ગામ અને સમગ્ર રાજગોર સમાજ સાથે માંડવી તાલુકો અને કચ્છ જિલ્લો ગૌરવ લઈ શકે. કારણ કે આખા ગુજરાતમાંથી 2 જ લોકો આ એવોર્ડ માટે પસંદગી પામ્યા, ત્યારે આજે અમે ખૂબ હર્ષ સાથે ઉમળકાભેર આખા ગામજનો બધી જ સર્વજ્ઞાતિના સાથી મિત્રો સાથે મળી અને દીપક સાહેબને સરપ્રાઈઝ આપી અને એમને જ્યારે આવકાર્યા ત્યારે દીપક સાહેબ તો વિશ્વાસ કરવા પણ તૈયાર નહોતા કે આટલા બધા લોકો આવી રીતના સ્વાગત કરવા માટે અહીં ઉપસ્થિત હશે. કારણ કે મસ્કાનું એક પાણી અને મસ્કા જે માસ્તરોના ગામથી પ્રખ્યાત છે, જ્યાં સૌથી વધારે શિક્ષકો છે અમારા મસ્કા ગામે, પ્રથમ કુલપતિ કચ્છના ડૉક્ટર કાંતિ ગોર રૂપે આપ્યા છે, એવા અનેક નામી અનામી બહુ મોટી સંખ્યામાં શિક્ષકો જે છે જે અલગ અલગ જગ્યાએ પોતાનું યોગદાન આપી રહ્યા છે, ત્યારે આ રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મેળવી દીપક સાહેબે અને સમગ્ર સમાજ, ગામ અને વિસ્તારને ગૌરવ અપાવ્યો છે. એ બદલ હું દીપક સાહેબ અને એમના સર્વે પરિવારજનોને ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે હું એમના માતા પિતાને, એમના પરિવારને વંદન કરું છું કે આવા દીપક રૂપી રત્નને જન્મ આપ્યો છે. એ બદલ દીપક સાહેબના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. ભરત મહેતા, મસ્કા ગૃહશાળા આચાર્ય અને ઇન્ચાર્જ જિલ્લા કેળવણી નિરીક્ષક તલવાણા બીટ. દીપક સાહેબ જ્યારથી નોકરીએ લાગ્યા ને ત્યારથી એમની શિક્ષણ યાત્રાનો હું સાક્ષી રહ્યો છું. એક કર્મનિષ્ઠ વ્યક્તિ અને જે કામ મનમાં કરવાનું ધારે એની પાછળ મંડી પડે પછી એને ઘંટ અને ઘડિયાળની ક્યારેય પરવા હોતી નથી. આવું એક વ્યક્તિ જ્યારે રાષ્ટ્રપતિ એવોર્ડની જાહેરાત થઈ ત્યારે સૌપ્રથમ મારા મોઢામાંથી શબ્દો નીકળ્યા હતા કે યોગ્ય વ્યક્તિને આ સન્માન મળ્યું છે. એ સન્માનના ખરેખર હકદાર હતા કે જેમણે પોતાનું સર્વસ્વ નિશાવર કર્યું છે. પૈસાની પણ ક્યારેય એણે પરવા નથી કરી. રૂપિયા, ઘરના રૂપિયા ખર્ચીને એણે કોરોના કાળ દરમિયાન સમગ્ર વિસ્તારના શિક્ષણ માટે ચિંતા કરી છે. કબીરે કહ્યું છે કે કબીરા ખડા બાજાર મેં લિયા લુકાડા હાથ, જો બારે ઘર આપના સો ચલો હમારે સાથ. પોતાનું ઘર બાળીને જેણે તીર્થ કર્યું છે એવા દીપકભાઈને આ એવોર્ડ મળ્યો ત્યારે ખરેખર એમ લાગ્યું કે યોગ્ય વ્યક્તિનું આ સન્માન થયું છે. એ સન્માનના એ હકદાર હતા. રહી વાત ગામના અત્યારના એ માહોલની કે જ્યારે લોકો એને સામયું કરીને નવાજ્યા, તો હું કહીશ કે આદરણીય પુંજલ દાદાએ કહ્યું છે કે જે ગામ અને સમાજ એના શિક્ષણનું અને શિક્ષકોનું સન્માન કરે છે એ સમાજ હંમેશા આગળ વધે છે. કીર્તિભાઈએ આ વાક્યને ખરેખર ચરિતાર્થ કર્યું છે અને સમગ્ર આયોજન કરી અને શિક્ષણના એક મહારથીને, શિક્ષણની એક પ્રતિભાને એમણે જે રીતે પોંખી છે એ ખરેખર લાજવાબ છે. અને કીર્તિભાઈને કહીશ કે આ જ રીતે આવી પ્રતિભાઓને પોંખતા રહેશો, ગામનું શિક્ષણ અને ગામનો દરજ્જો આ રીતે આગળ વધશે. આભાર. મારું નામ દીપાબેન દીપકભાઈ મોતા છે. હું દીપકભાઈ જેઠાલાલ મોતાની ધર્મપત્ની છું અને આજની વાત કરું તો મારા માટે ખૂબ જ ખુશીની વાત છે. અમારા સમગ્ર પરિવાર માટે, જેઠાલાલ ભવાનજી કારા પરિવાર માટે, અમારા ગામ માટે, સર્વે માટે ખૂબ જ ખુશીની વાત છે. રાષ્ટ્રીય પુરસ્કાર મેળવવા બદલ હું અમારા સર્વે પરિવાર વતી મારા સર્વે પરિવારને શુભેચ્છાઓ અને એમના આશીર્વાદ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સદાય એમની શુભેચ્છાઓ અને આશીર્વાદ અમને મળતા રહે અને અમે આવી જ રીતે અમારા અથાગ પ્રયત્નો કરી અને શિક્ષણમાં અમારી સેવા આપી શકીએ એવી સૌ પાસેથી આશીર્વાદની માંગણી કરું છું. અને ફરીને સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી એ લોકો અમને આવા જ આશીર્વાદ આપતા રહે એવી શુભેચ્છાઓ. મારું નામ જયેશ જેઠાલાલ મોતા છે. હું દીપકનો મોટો ભાઈ થાઉં એટલે ખુશી તો આમાં શું છે કે વ્યક્ત કોઈ શબ્દો નથી એના માટે, કરવા માટે એટલી ખુશી થાય. કારણ કે રાષ્ટ્રીય લેવલનો એવોર્ડ અને એ બી આપણા એક નાનકડા ગામ, એક નાનકડી શાળામાંથી મહેનત કરીને જે
મારા ભાઈએ આખી જે એવોર્ડ એને મળ્યું છે એ કોઈ એના માટે કોઈ શબ્દો નથી કે આપણે એને શબ્દોથી વર્ણવી શકીએ. પણ જે એની મહેનત છે, એની જે ટીમવર્ક છે, એના જે સ્ટાફના સભ્યો હોય, એના જે મિત્રો હોય, એ લોકોએ જે સાથ સહકાર એને આપ્યો અને કુટુંબનો બી સાથ સહકાર એમાં હોય જ, કે એના ધર્મ વતની હોય, મમ્મી પપ્પા હોય, ભાઈ ભાઈ બહેન હોય, બધાનો સાથ સહકારથી એ આજે આગળ વધ્યો છે અને એણે કુટુંબ, ગામનું અને સમાજનું નામ રોશન કર્યું છે. તો શુભેચ્છા તો એને ઘણા બધા આપે છે અને ઘણી મળશે જ. પણ એણે જે મહેનત કરી છે, જે સવારના 7 વાગે સ્કૂલે હાલ્યો જાય અને સાંજે 7 વાગ્યા સુધી પણ એ કામ જ કરતો રહે, એટલે જે એણે કર્મ કર્યું છે એનું ફળ એણે ભગવાને આપ્યું છે. અને એની કોઈ આશાઓ નથી આપણને કે ભાઈ કે આનો આપણે એવોર્ડ લેવો, કે એના માટે કોઈ એણે કર્મ નહોતું કર્યું. પણ એક પ્રેરણા એને થઈ અને એમાંથી એણે આખું એક સ્ટેપ બાય સ્ટેપ એણે 3 વર્ષમાં 3 એવોર્ડ એને રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારના અને જિલ્લા કક્ષાના 3 એવોર્ડ એને મળ્યા છે. એટલે બહુ ખુશીની લાગણી અનુભવીએ છીએ અમે. અમારું કુટુંબ આખું ગર્વ અનુભવે છે કે એ અમારો કુટુંબનો છોકરો છે. ભાઈ મોતા, ગામ મસ્કા, હાલે ભુજ નગરપાલિકા, કચ્છ લેવલે પ્રેસિડેન્ટ ગુજરાત રાજ્ય. ભાઈ મારા ગામનો, મોતાકુળનો, મારા ગામનો, મસ્કાનો, રાજકોટ સમાજનો ગર્વ અમારો વધારેલ છે. તે પહેલાં દીપકભાઈને શુભેચ્છા, અંતરથી અભિનંદન, તેમજ મા મંગળાજ એમની ચડતી રાખે અને અમારા પરિવારનો ગૌરવ વધારે છે. ખૂબ ખૂબ આભાર. અમારો સમાજ આજે એનો સન્માન કર્યો તે બદલ બહુ જ ગદગદિત અમે થઈ ગયા. ખૂબ ખૂબ આભાર ને મીડિયાનો પણ આભાર સાહેબ. નામ બિપિન મોતા છે અને દીપક એ મારો નાનો ભાઈ છે. ભાઈ આમ કાકાઈ ભાઈ પણ આમ સગા ભાઈ જેવો જ. અને દીપક વિશે તો બોલવા જાઉં તો મને સમય પણ બહુ ઓછો પડે. અને દીપકે પોતાના નામ પ્રમાણે જે પોતાના ગુણો વિકસાવ્યા છે કે લગા શકો તો બાગ લગાના આગ લગાના મત શીખો, લગા શકો તો બાગ લગાના આગ લગાના મત શીખો, જલા શકો તો દીપ જલાના મગર કિસી કા દિલ જલાના મત શીખો. તો દીપકે પોતાના દીપની જેમ જ પ્રકાશ પાથર્યો છે અને એને જ્યારે જિલ્લા કક્ષાએ એવોર્ડ મળ્યો, રાજ્ય કક્ષાએ મળ્યો અને આ વખતે રાષ્ટ્રીય કક્ષાએ મળ્યો, એટલે બહુ જ ખુશી, એટલે બહુ જ ખુશી થઈ. દીપકનું જ્યારે પણ કંઈક મીડિયામાં આવે, આમ ક્યાં પણ એવું મળે, એટલે મારા સ્ટેટસ ઉપર તો અચૂક હોય અને અમે તો બંને જણાએ રાત્રે વાંચન કરીને ભણતર પૂરું કર્યું છે. દીપક સાહેબના કાકાના ઘરે જ રાત્રે વાંચતા, એટલે બહુ જ મારા માટે તો બહુ જ ખુશીની પળ છે. અને આજે જ્યારે તેઓ રાષ્ટ્રીય એવોર્ડ મેળવી અને મસ્કા ગામમાં પધાર્યા અને ગામમાં જે આ ઉમળકાભેર તેમનું સ્વાગત થયું, પંચાયત દ્વારા જે આયોજન કરવામાં આવ્યું અને તેમાં બધાએ ભાગ લીધો અને એ ખુશીની પળમાં ભાગ લેવાનો મા મંગલાજમાં ખેતપા દાદા બધા દેવોના આશીર્વાદ મળ્યા અને હું પણ એમાં સહભાગી બન્યો એની ખૂબ જ ખુશી છે. અને દીપક હજી ઉતરો તો પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું. માં શોપિંગ માર્ટ, તમારી જરૂરિયાત મુજબની આઇટમો લેવા માટે હવે તમને ક્યાંય પણ ધક્કા ખાવાની જરૂરત નથી. ઓમનગર 1માં શુભારંભ થઈ ચૂક્યો છે. અંજાર તાલુકાના વરસામેડી ગામ બાજુ આવેલ બાગેશ્વરી ઓમનગર 1માં શુભારંભ થઈ ચૂક્યો છે, જેમાં તમને મળે છે ઘર વખરીની તમામ ખાદ્ય વસ્તુઓથી લઈ દરરોજની જીવન જરૂરિયાત મુજબની દરેક આઇટમો, એ પણ માર્કેટ કરતાં ઓછા ભાવમાં. તો શેની રાહ જુઓ છો? આજે જ આવો તમારા ઘર નજીક તમને પરવડે તેવા ભાવમાં તમને જોઈએ એવી અલગ અલગ વાનગીઓ, જેમાં ઘર વપરાશમાં દરરોજ ઉપયોગમાં લેવાય તે પણ તાજી અને ફ્રેશ. અમારા મા શોપિંગ માર્ટમાં અમે ગ્રાહકો માટે લાવ્યા છીએ જબરદસ્ત ધમાકા ઓફર, જેમાં તમને મળે છે રૂપિયા 1500 થી 2000ની ખરીદી કરશો તો તમે બની શકો છો એક અલગ ગિફ્ટના માલિક. તો રાહ ન જુઓ અને ઝડપથી આવી જાઓ, આજે જ ખરીદી કરો. ફક્ત રૂપિયા 1500 થી 2000ની ખરીદી અને ગિફ્ટના માલિક બની જાઓ. અમારે ત્યાં દરરોજ ઉપયોગમાં લેવાતી ઘર વપરાશની વસ્તુઓ ઉપલબ્ધ છે. અમારે ત્યાં ગ્રાહકોને મળશે સંતોષ. અમારું એડ્રેસ નોંધી લેશો, માં શોપિંગ માર્ટ, અંજાર તાલુકાના વરસામેડી વિસ્તાર બાજુ આવેલ બાગેશ્વરી ઓમનગર 1, ગામ વરસામેડી, તાલુકો અંજાર. અમારા ફોન નંબર નોંધી લેશો, 9382816225. કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ મેગેઝિનને 20 વર્ષ પૂર્ણ થયા અને 21 વર્ષમાં પ્રવેશ કર્યું તે પ્રસંગે હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક શ્રી ગ્રામ રક્ષક દળ પૂર્વ કચ્છ. સ્ટીલના વાસણોની અલગ અલગ આઇટમો લેવા માટે એક વખત અવશ્ય પધારો.
રાજોલ સ્ટીલ સેન્ટર, અમારે ત્યાંથી ઘર વપરાશના તમામ પ્રકારના સ્ટીલના ટોટલ કિચનવેર લેવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. આપના શુભ લગ્ન પ્રસંગ માટે મીનાકારી આઇટમ સર્વે પ્રકારની હોલસેલ ભાવે મળશે. હોલસેલ અને રિટેલ ડીલર, મિક્સર, પ્રેશર કુકર, બ્રાસ અને કોપર આઇટમ મળશે. એડ્રેસ નોંધી લેશો, 137 કાલવાદેવી રોડ, ભુલેશ્વર, સુરતી હોટલની સામે, મુંબઈ, 400002. ફોન નંબર નોંધી લેશો, 022-6674-7425. પ્રોપ્રાઇટર જગદીશભાઈ પટેલ.